નમસ્કાર મિત્રો, આજે નવી અપડેટ સાથે હું આ વિડીયો અપલોડ કરી રહ્યો છું. આમ પણ ટેટ 1 અને ટેટ 2 ની એક્ઝામની તારીખો આવી ગઈ છે. ટેટ 1 અને ટેટ 2 ની એક્ઝામમાં ઉપયોગી થાય એવો વિષય, અને માત્ર ટેટ 1 ટેટ 2 નહીં પરંતુ કોઈ પણ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામની અંદર વિદ્યાર્થીઓ જે વિષયને અઘરો માને છે, જે રોકડિયા માર્ક તરીકેનો વિષય ગણાય છે, એવા વિષયની ચર્ચા આજે કરવાનો છું. હવે પછીના આપણા લેક્ચરોમાં આપણે એ વિષયને ઇન્ક્લુડ કરી રહ્યો છું, અને આ અપડેટ જે છે એ તમને આપી રહ્યો છું કે એ વિષય કે જે ખરેખર વિદ્યાર્થીઓને અઘરો લાગે છે, પરંતુ એને બેઝિકથી લઈ એડવાન્સ સુધીનું અને તમામ પ્રકારના ડાઉટ્સ ક્લિયર થાય એવી રીતના લેક્ચર લઈને આવવાનો છું. એ વિષય એટલે કે મેથેમેટિક્સ, જેને આપણે મેથ્સ તરીકે પણ ઓળખીએ છીએ. મેથ્સ એટલે કે ગણિત. આપણે જાણીએ છીએ કે ગણિત વિષય જે છે એ તમામ પરીક્ષાઓમાં ક્યાંક ને ક્યાંક પૂછાય છે અને ખૂબ જ અગત્યનો ભાગ પણ ભજવે છે, કારણ કે એ રોકડિયા માર્ક્સ તરીકેનો સબ્જેક્ટ તરીકે પણ ઓળખાય છે, અને એમાં આપણે ડેફિનેટલી કહી શકીએ કે જવાબ આવી જ જાય છે અથવા તો જવાબ નથી આવતો. પરંતુ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને આ વિષય અઘરો લાગવાના કારણે એ ઘણીવાર ઘણા બધા પ્રશ્નો એ સ્કીપ કરતા હોય છે અથવા છોડી દેતા હોય છે. સાથે સાથે ટાઈમિંગનો પણ પ્રશ્ન એમાં જોવા મળે છે કે ટાઈમિંગ જે છે એ ગણિત વિષય છે વધારે ખાય છે, જેના કારણે વિદ્યાર્થીઓ એને છોડી દેવા પ્રયત્ન કરે છે. તો આપણે આ અપડેટમાં, એટલે કે હવે પછી જે હું લેક્ચર મૂકવાનો છું એ ગણિતના લેક્ચરની અંદર જે પરીક્ષાની દ્રષ્ટિએ ઉપયોગી છે તમામ પ્રકારના ચેપ્ટર્સ બેઝિકથી લઈને એડવાન્સ સુધીના, કે જે પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક પૂછાઈ ગયા છે અથવા તો જે પ્રકારના દાખલાઓ અને પ્રશ્નો પૂછાય છે તે પ્રકારના તમામ પ્રશ્નો અને કોયડાઓ જે છે એ આવરી લેવા માટે હવે પછીના અપડેટ્સની અંદર, એટલે કે હવે પછીના લેક્ચરની અંદર હું આને મૂકવા જઈ રહ્યો છું. તો ગણિતમાં આપણે કયા કયા ચેપ્ટર્સ લેશું એની ચર્ચા કરીએ. તો ગણિતની અંદર આપણે સૌથી પહેલા સંખ્યા પરિચયમાં બેઝિકથી સાવ ઝીરો લેવલથી, કે ઘણા બાળક વિદ્યાર્થીઓને એવું છે કે મને ગણિતમાં બિલકુલ નથી આવડતું, તો એમના માટે આ સિરીઝ જે છે એ ખૂબ ઉપયોગી થવાની છે. સંખ્યા પરિચયમાં પ્રાકૃતિક સંખ્યાથી લઈ અને તમામ પ્રકારની સંખ્યા છે એનો પરિચય, ત્યારબાદ લસા અને ગુસ્સા, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ઘાત અને ઘાતાંક, ક્યાંક ને ક્યાંક આ બધામાં જરૂરી એવી જો શોર્ટકટ્સ હશે તો એ શોર્ટકટ્સ પણ આપણે સમજાવીશું. અપૂર્ણાંક, સાદુરૂપ, સરાસરી, મધ્યક, મધ્યસ્થ અને બહુલક, ત્યાર પછી નફો ખોટ છે, ટકાવારી. આ બંને સાથે લઈ શકાય, કારણ કે નફો ખોટ ટકાવારીમાં પણ ગોતવાનું હોય છે. સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ અને ઉંમર આધારિત કોયડા. આપણે જાણીએ છીએ કે ઉંમર આધારિત કોયડાઓ આજે કાલ પરીક્ષામાં ઘણા બધા પૂછાય છે. ગુણોત્તર અને પ્રમાણ. તો 15 ટોપિક જે છે એ સિવાયના પણ ઘણા બધા એવા ટોપિક છે, જેમ કે મિશ્રણ અને એલિગેશન, મિક્સચર જે છે એને લગતા હોડી અને પ્રવાહ, ટ્રેનને આધારિત પ્રશ્નો છે. આ બધા જ ટોપિક આપણે આ સિરીઝની અંદર કવર કરવાના છે, અને સંપૂર્ણ ઝીરોથી લઈ, એટલે કે સંપૂર્ણ બેઝિકથી શરૂ કરી અને લગભગ કોઈ પણ પ્રકારના ડાઉટ ન રહે એ પ્રકારના સંપૂર્ણ તૈયારી આપણે કરાવવાના છીએ. તો જો આપ આ પ્રકારનો મેથ્સ શીખવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવી વિનંતી, જેથી કરીને હવે પછી જ્યારે પણ હું ગણિતના લેક્ચર્સ મૂકું ત્યારે આપને સૌથી પહેલા નોટિફિકેશન મળતી રહે. અને આપને જો ગણિત વિષય અઘરો લાગતો હોય તો એને એકદમ સરળ રીતે શીખવા માટે પણ આપ મારી ચેનલ પર આવી શકો છો. સાથે સાથે મિત્રોને પણ શેર કરો, જેથી કરીને ઘણા એવા વિદ્યાર્થીઓ જે ગણિતનો ડર અનુભવતા હોય છે એમના મનમાંથી ગણિતનો ડર દૂર થાય, અને ગણિત એક ખૂબ સહેલો વિષય છે, સ્કોરિંગ સબ્જેક્ટ છે, એ એમને સારી રીતે પરીક્ષામાં ઓછા સમયમાં એ દાખલા સોલ્વ કરી શકે એ માટેનો પ્રયત્ન મારો રહેશે. અને ગણિતની અંદર જેટલા પણ મેં ટોપિક્સ કીધા છે એ સિવાયના પણ આપણે જાણીએ છીએ ભૂમિતિ, ખાસ કરીને ક્ષેત્રફળ છે, પરિમિતિ છે, એમાં અલગ અલગ પ્રકારના આકાર, એમાં વર્તુળ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, ત્રિકોણ હોય, સમાંતર બાજુ ચતુષ્કોણ હોય, સમલંબ ચતુષ્કોણ હોય, તમામ પ્રકારના જે આકાર છે એના જે ક્ષેત્રફળ છે, ઘનફળ, નળાકારનું ઘનફળ જે છે, ગોળાનું ઘનફળ છે, આ પ્રકારના તમામ પ્રકારના ટોપિક્સ જે છે એ આ સિરીઝમાં હું આવરી લેવાનો છું. ક્યાંક ને ક્યાંક પરીક્ષા નજીક આવી રહી છે ટેટ 1 ટેટ 2 ની, તો એમાં ધોરણ 6 થી 8 ના જે ગણિત જે છે એના બેઝિક ચેપ્ટર્સ જે પણ છે એ પણ આની અંદર ઇન્ક્લુડ થઈ જશે, જેથી કરીને એમને પરીક્ષામાં વધુમાં વધુ ફાયદો કરી શકે. અને સાથે સાથે એડવાન્સ લેવલની જે પરીક્ષાઓ છે, એટલે કે ક્લાસ 3, સુપર ક્લાસ 3, ક્લાસ 1 2, જીપીએસસી ક્લાસ 1 2, આ તમામ પરીક્ષાઓમાં આપણે જાણીએ છીએ ગણિત જે છે એ ક્યાંક ને ક્યાંક પૂછાતો અને ઇમ્પોર્ટન્ટ રોલ ભજવતો એ સબ્જેક્ટ છે. તો એમાં વધુમાં વધુ સ્કોર કરી શકીએ અને ઓછા સમયમાં વધુમાં વધુ સ્કોર કરી શકીએ એ પ્રકારનો મારો ઉદ્દેશ્ય હશે. તો ફરી એકવાર
આ અપડેટ માટે મેં આજનો વિડીયો અપલોડ કર્યો છે કે જલ્દી જ નજીકના સમયમાં હું ગણિતની જે સિરીઝ છે એ શરૂ કરવા જઈ રહ્યો છું, જેની અંદર આ કીધેલા ટોપિક્સ અને એ સિવાય પણ મેં ઘણા બધા ટોપિક્સ કીધા એ તમામ ટોપિક્સ આવરી લેવા માટે પ્રયત્ન કરેલો છે અને એ તમામે તમામ લેક્ચર્સ આપને જલ્દીથી મળી રહે એવો મારા પ્રયત્ન રહેશે અને ખૂબ જ સરળ રીતે શોર્ટ ટ્રિક્સ જ્યાં પણ લાગુ પડતી છે ત્યાં શોર્ટ ટ્રિક્સ પણ સમજાવવામાં આવશે અને સરળતાથી આપ ગણિતનો ડર દૂર કરી શકો એ માટેના મારા પ્રયત્ન રહેશે. આભાર.